રાઇટિંગ સિક્વન્સ ફાઇલ્સ પરના સ્પોકન ટ્યુટોરિયલમાં તમારું સ્વાગત છે. આ ટ્યુટોરિયલમાં આપણે શીખીશું સિક્વન્સ રેકોર્ડ ઓબ્જેક્ટ્સ કેવી રીતે બનાવવું, સિક્વન્સ ફાઇલ કેવી રીતે લખવી, ફાઇલ ફોર્મેટ્સ ને કેવી રીતે રૂપાંતરિત કરવું અને લંબાઈ દ્વારા ફાઇલમાં રેકોર્ડ્સ કેવી રીતે સોર્ટ કરવા. આ ટ્યુટોરિયલના અનુસરણ માટે તમને અંડરગ્રેજ્યુએટ બાયોકેમિસ્ટ્રી અને મૂળભૂત પાયથન પ્રોગ્રામની જાણકારી હોવી જોઈએ. આપેલ લિંક પર પાયથન ટ્યુટોરિયલ જુઓ. આ ટ્યુટોરિયલ રેકોર્ડ કરવા માટે હું ઉપયોગ કરી રહી છું ઉબુન્ટુ OS વર્ઝન 14.10, પાયથન વર્ઝન 2.7.8, આઇપાયથોન ઇન્ટરપ્રિટર વર્ઝન 2.3.0 અને બાયોપાયથન વર્ઝન 1.64. આપણે પહેલાના ફાઇલ કન્ટેન્ટ્સ, પાર્સ અને રીડ ફંક્શન્સ વિશે શીખ્યા. આ ટ્યુટોરિયલમાં આપણે ફાઇલમાં સિક્વન્સ લખવા માટે રાઇટ ફંક્શન કેવી રીતે વાપરવું તે શીખીશું અને વિવિધ ફાઇલ ફોર્મેટ્સ દરમિયાન ઇન્ટરકન્વર્ઝન માટે કન્વર્ટ ફંક્શન વાપરીશું. ચાલો હવે રાઇટ ફંક્શન કેવી રીતે વાપરવું તે બતાડું. અહીં એક પ્રોટીન સિક્વન્સ સાથે ટેક્સ્ટ ફાઇલ છે. અહીં ઇન્સ્યુલિન પ્રોટીન સિક્વન્સ દર્શાવ્યું છે. તેમજ ફાઇલ પાસે GI એક્સેશન નંબર અને ડિસ્ક્રિપ્શન તરીકે પણ માહિતી ધરાવે છે. હવે આપણે ફાસ્ટા ફોર્મેટમાં આ સિક્વન્સ માટે એક ફાઇલ બનાવીશું. પ્રથમ સિક્વન્સ રેકોર્ડ ઓબ્જેક્ટ બનાવવાની છે. સિક્વન્સ રેકોર્ડ ઓબ્જેક્ટ્સ વિશે વધુ માહિતી આ સિક્વન્સ ઇનપુટ-આઉટપુટ ઇન્ટરફેસ માટે મૂળભૂત ડેટા ટાઇપ છે. સિક્વન્સ રેકોર્ડ ઓબ્જેક્ટમાં એક સિક્વન્સ ઉચ્ચ દરની વિશેષતાથી સંબંધિત છે, જેમ કે આઇડેન્ટિફાયર્સ એન્ડ ડિસ્ક્રિપ્શન્સ. એક સાથે Ctrl Alt અને ટી કી દાબીને ટર્મિનલ ખોલો. પ્રોમ્પ્ટ પર ટાઇપ કરો ઇપિથોન અને એન્ટર દબાવો. પ્રોમ્પ્ટ પર આપેલ લાઈન ટાઇપ કરો ફ્રોમ bio.seq મોડ્યુલ ઇમ્પોર્ટ seq ક્લાસ. From bio.seq record module import sequence record class. આગળ from bio.alphabet module import generic protein class. આગળ આપણે record1 વેરિયેબલમાં sequence record object સેવ કરીશું. ટેક્સ્ટ ફાઇલમાંથી sequence ID અને description કોપી કરીને ટર્મિનલ પર સંબંધિત લાઈનમાં તે પછી પેસ્ટ કરો. એન્ટર દબાવો. આઉટપુટ જોવા માટે record1 ટાઇપ કરો. એન્ટર દબાવો. આઉટપુટ સિક્વન્સ રેકોર્ડ ઓબ્જેક્ટ તરીકે ઇન્સ્યુલિન પ્રોટીન સિક્વન્સ દેખાડે છે. તે ID અને ડિસ્ક્રિપ્શન સાથે સિક્વન્સ દેખાડે છે. આપણે ફાસ્ટા ફાઇલમાં ઉપર સિક્વન્સ રેકોર્ડ ઓબ્જેક્ટ રૂપાંતરિત કરવા માટે રાઇટ ફંક્શનનો ઉપયોગ કરો. બાયો પેકેજ પરથી seqio મોડ્યુલ ઇમ્પોર્ટ કરો. આગળ ફાસ્ટા ફાઇલમાં સિક્વન્સ ઓબ્જેક્ટને રૂપાંતરિત કરવા માટે રાઇટ ફંક્શન સાથે કમાન્ડ લાઇન ટાઇપ કરો. રાઇટ ફંક્શન 3 આર્ગ્યુમેન્ટ સ્વીકારે છે. પ્રથમ વેરિયેબલ જે સિક્વન્સ રેકોર્ડ ઓબ્જેક્ટ ને સંગ્રહિત કરે છે. બીજું ફાસ્ટા ફાઇલ લખવા માટે ફાઇલનું નામ છે. ત્રીજું ફાઇલ ફોર્મેટ લખવા માટે છે. એન્ટર દબાવો. આઉટપુટ બતાડે છે કે આપણે ફાસ્ટા ફાઇલમાં એક સિક્વન્સ રેકોર્ડ ઓબ્જેક્ટને રૂપાંતરિત કર્યું છે. ફાસ્ટા ફોર્મેટમાં ફાઇલ example.fasta તરીકે હોમ ફોલ્ડરમાં સેવ કરી છે. હું ચેતવણી આપું છું, આઉટપુટ તેના નામના કોઈપણ આગળના પૂર્વ અસ્તિત્વ ફાઇલને ઓવરરાઇટ કરશે. ફાઇલ જોવા માટે હોમ ફોલ્ડરમાં ફાઇલને નેવિગેટ કરો. આ ફાઇલ ટેક્સ્ટ એડિટરમાં ખોલો. પ્રોટીન સિક્વન્સ હવે ફાસ્ટા ફોર્મેટમાં છે. ટેક્સ્ટ એડિટર બંધ કરો. અનેક બાયોઇન્ફોર્મેટિક્સ ટૂલ વિવિધ ઇનપુટ ફાઇલ ફોર્મેટ્સ લે છે, તો ક્યારેક સિક્વન્સ ફાઇલ ફોર્મેટ્સમાં રૂપાંતરિત કરવાની જરૂરિયાત છે. આપણે seqio મોડ્યુલમાં કન્વર્ટ ફંક્શન વાપરીને ફાઇલ્સને રૂપાંતરિત કરી શકીએ છીએ. ડેમોન્સ્ટ્રેશન માટે હું ફાસ્ટા ફાઇલમાં GenBank ફાઇલને રૂપાંતરિત કરીશ. મારા હોમ ફોલ્ડરમાં GenBank ફાઇલ છે. હું આ ટેક્સ્ટ એડિટરમાં ખોલું.
GenBank ફોર્મેટ ફાઇલમાં HIV જીનોમ ધરાવે છે. આ GenBank ફાઇલમાં પ્રથમ ભાગમાં જીનોમમાં બધા જીન્સનું વર્ણન છે. આ પૂર્ણપણે જીનોમ સિક્વન્સ દ્વારા અનુસરણ કર્યું છે. ટેક્સ્ટ એડિટર બંધ કરો. ટર્મિનલ પર આપેલ લાઈન ટાઈપ કરો. અહીં એક કન્વર્ટ ફંક્શન છે જે GenBank ફાઇલમાં ઉપસ્થિત જીનોમ સિક્વન્સ પૂર્ણપણે ફાસ્ટા ફાઇલમાં રૂપાંતરિત કરે છે. એન્ટર દબાવો. ફાસ્ટા ફોર્મેટમાં નવી ફાઇલ હોમ ફોલ્ડરમાં hiv.fasta તરીકે સેવ કર્યું છે. ફાઇલને નેવિગેટ કરીને ટેક્સ્ટ એડિટરમાં ખોલો. ટેક્સ્ટ એડિટરને બંધ કરો. તેમ છતાં આપણે સરળ રીતે કન્વર્ટ ફંક્શન વાપરીને ફાઇલ ફોર્મેટ્સ રૂપાંતરિત કરી શકીએ છીએ. તેમને અમુક મર્યાદા છે. અમુક ફોર્મેટ્સ લખતા માહિતી જરૂરી છે જે અન્ય ફાઇલ ફોર્મેટ્સમાં નથી હોતા. ઉદાહરણ તરીકે આપણે ફાસ્ટા ફાઇલમાં GenBank ફાઇલને રૂપાંતરિત કરી શકીએ છીએ. આપણે તે ઉલટું કરી શકતા નથી. તે જ પ્રમાણે આપણે ફાસ્ટા ફાઇલમાં ફાસ્ટક્યુ ફાઇલ ચાલુ કરી શકીએ છીએ પણ ઉલટું કરી શકતા નથી. કન્વર્ટ વિશે વધુ માહિતી માટે હેલ્પ કમાન્ડ ટાઈપ કરો. એન્ટર દબાવો. પ્રોમ્પ્ટ પર પાછા જવા માટે q બટન દબાવો. આપણે GenBank ફોર્મેટમાં HIV જીનોમમાં પ્રત્યેક જીન્સ પણ એક્સટ્રેક્ટ કરી શકીએ છીએ. આ પ્રત્યેક જીન્સ ફાસ્ટા અથવા કોઈપણ ફોર્મેટ્સમાં સેવ કરી શકાય છે. આ માટે પ્રોમ્પ્ટ પર આપેલ કોડ ટાઈપ કરો. આ કોડમાં બધા CDS જીન સિક્વન્સ, તેના IDs અને જીનનું નામ એક ફાઇલમાં લખાશે. તમારા હોમ ફોલ્ડરમાં ફાઇલ hiv_geneseq.fasta તરીકે સેવ કર્યું છે. એન્ટર દબાવો. બાયોપાયથન ટૂલ્સ વાપરીને આપણે લંબાઈ દ્વારા ફાઇલ રેકોર્ડ્સ સોર્ટ કરી શકીએ છીએ. અહીં ફાસ્ટા ફાઇલમાં hemoglobin.fasta ખોલી છે જેમાં 6 રેકોર્ડ્સ છે. પ્રત્યેક રેકોર્ડ જુદી જુદી લંબાઈના છે. પ્રથમ બધાથી મોટી રેકોર્ડની વ્યવસ્થા કરવા માટે આપેલ લાઈન ટાઈપ કરો. સોર્ટ કરેલ સિક્વન્સ સાથે નવી ફાઇલ તમારા ફોલ્ડરમાં sorted_hemoglobin.fasta તરીકે સેવ થશે. પ્રથમ નાના રેકોર્ડ માટે records.sort કમાન્ડ લાઈનમાં આર્ગ્યુમેન્ટ રિવર્સ કરો. ચાલો સારાંશ લઈએ. આ ટ્યુટોરીયલમાં આપણે શીખ્યા સિક્વન્સ રેકોર્ડ ઓબ્જેક્ટ્સ બનાવતા, સિક્વન્સ ઇનપુટ આઉટપુટ મોડ્યુલ રાઇટ ફંક્શન વાપરીને સિક્વન્સ ફાઇલ લખતા, સિક્વન્સ ફાઇલ ફોર્મેટ્સ વાપરીને કન્વર્ટ ફંક્શન સિક્વન્સ ફાઇલ ફોર્મેટ્સ દરમિયાન રૂપાંતરણ કરતા અને લંબાઈ દ્વારા ફાઇલ્સમાં રેકોર્ડ સોર્ટ કરતા. અસાઇનમેન્ટ તરીકે HIV ના જીનોમિક સિક્વન્સમાં 4587 થી 5165 સ્થિતિ પર જીન HIV1GP3 એક્સટ્રેક્ટ કરો. આ ટ્યુટોરીયલના કોડ ફાઇલમાં hiv.gb ફાઇલ સમાવિષ્ટ છે. તમારા પૂર્ણ થયેલ અસાઇનમેન્ટમાં આપેલ કોડ હોવા જોઈએ. આપેલ લિંક પર ઉપલબ્ધ વિડીયો નિહાળો. તે સ્પોકન ટ્યુટોરીયલ પ્રોજેક્ટ માટે સારાંશ આપે છે. જો તમારી પાસે સારી બેન્ડવિડ્થ ના હોય તો તમે વિડીયો ડાઉનલોડ કરી જોઈ શકો છો. સ્પોકન ટ્યુટોરીયલ પ્રોજેક્ટ ટીમ સ્પોકન ટ્યુટોરીયલના ઉપયોગથી વર્કશોપનું આયોજન કરે છે. જેઓ ઓનલાઈન પરીક્ષા પાસ કરે છે તેઓને પ્રમાણપત્રો આપે છે. વધુ વિગતો માટે અમને લખો. સ્પોકન ટ્યુટોરીયલ પ્રોજેક્ટને આઇસીટી એમએચઆરડી ભારત સરકાર મારફતે નેશનલ મિશન પર ફાળો આપવામાં આવ્યો છે. આ મિશન પર વધુ માહિતી આપેલ લિંક પર ઉપલબ્ધ છે. IIT બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું.